Hello students, now next topic is superheaters. So what is the basic function of the superheater? Already first semester se apne aa superheater word are aware chhe ke superheater shu chhe, but function the superheater is that the functions of the superheater is to remove the moisture from the saturated steam coming from the boiler. Jo boiler ni andar je pan kai steam produce thai chhe apne assume kari ke saturated steam chhe, je apno steam formation diagram tame yaad karo a b c d बराबर एट द पॉइंट ऑफ सी मीन्स द सैच्युरेशन टेम्परेचर पास जे पण कई सैच्युरेटेड लिक्विड माथी बी पॉइंट माथी सी पॉइंट नी अंदर तमारी जे पण कई सैच्युरेटेड स्टीम बाहर आवे छे तो द फंक्शन ऑफ द सुपर हीटर इज दैट टू रिमूव द मॉइस्चर फ्रॉम द सैच्युरेटेड स्टीम जो सैच्युरेटेड स्टीम माथी तमे मॉइस्चर रिमूव करो इट मीन्स के वधारे एने हीट आपो तो तमारी स्टीम केवी थी जवानी छे सुपर हीटर स्टीम थी जवानी छे एट पॉइंट डी तो मॉइस्चर फ्रॉम द सैच्युरेटेड स्टीम इज कमिंग फ्रॉम द बॉयलर रिमूव करे दैट्स कॉल्ड अ सुपर हीटर नाउ द स्टीम प्रोड्यूस इन द बॉयलर इज नियरली द सैच्युरेटेड स्टीम बराबर तो डिपेंड्स ऑन टेम्परेचर एंड प्रेशर ऊपर डिपेंडेंट छे पण एज जनरल जे पण कई सैच्युरेटेड स्टीम तमारी प्रोड्यूस थाय छे बराबर एमांथी जे पण कई मॉइस्चर कंटेंट दूर करो दैट्स कॉल्ड फंक्शन ऑफ सुपर हीटर द स्टीम शुड नॉट बी यूज इन द स्टीम टर्बाइन बिकॉज जो सैच्युरेटेड स्टीम तमे स्टीम टर्बाइन अंदर यूज करो इट मीन्स बिकॉज ऑफ द ड्राइनेस फ्रेक्शन ऑफ द स्टीम लीविंग द बॉयलर विल केवो होय छे ओछो होय छे बराबर तो दिस रिजल्ट इन द प्रेजेंस ऑफ मॉइस्चर कंटेंट जो सैच्युरेटेड स्टीम अंदर मॉइस्चर कंटेंट होय तो इज कॉज कोरोजन एंड इरोजन ऑफ द टर्बाइन ब्लेड એટલે કે તમને ખબર છે કે તમારી જે પણ કઈ સ્ટીમ છે એ તમે ક્યાં મૂવ કરાવશો તમારી ટર્બાઇનની બ્લેડ ઉપર એક લાઇટ થશે બરાબર તો ટર્બાઇનની બ્લેડ ઉપર લાઇટ થાય ઇટ મીન્સ કે તમારા ટર્બાઇનની બ્લેડ ફરે અને એના કારણે તમને જે પણ કઈ વર્ક આઉટપુટ મળે છે तो तमारी जो सैच्युरेटेड स्टीम सपोज टर्बाइन नी ब्लेड नी अंदर कॉन्टेक्ट में आवे सो कोरोजन इरोजन थवाना चांसेस छे बराबर एटला माटे आपणे केवी छे के टर्बाइन नी अंदर सुपर हीटर स्टीम आपणे मोकलीए छीए विथ द यूज ऑफ सुपर हीटर हवे जे आ सुपर हीटर छे कई जग्याए प्लेस करेलू होय ऑलरेडी आपणे घणा बधा बॉयलर नी अंदर स्टडी कर्यु छे के एज अ कम्बशन ऑफ फ्यूल तमारो फ्यूल नु कम्बशन थया पछी जे फ्लू गैस तमारो प्रोड्यूस थाय छे तो ए फ्लू गैस नी कॉन्टेक्ट नी अंदर सुपर हीटर आवे एटले के अकॉर्ड हीट ट्रांसफर थाय तो फ्लू गैस नी जे पण कई हीट छे ए आपणे प्रोवाइड करीए छीए सुपर हीटर ने इट मीन्स के तमारी जे पण कई सुपर हीटर नी अंदर तमारी सैच्युरेटेड स्टीम पास थती हशे तो आ फ्लू गैस नी हीट कोने आवशे सैच्युरेटेड स्टीम ने आवशे सैच्युरेटेड स्टीम इट मीन्स द पॉइंट सी तमे जे पण पॉइंट सी पर स्टीम आपो छो तो तमारी जे पण हीट वधे इट मीन्स तमारा मॉइश्चर दूर थाय ने तमारी हीट केवी थई जशे तमारी स्टीम सुपर हीटिंग स्टीम थई जशे इट मीन्स के जे हीट कंटेंट हीट कैपेसिटी छे केवी हशे वधारे हशे कम्पेर्ड टू सैच्युरेटेड स्टीम अने जो तमे सुपर हीटेड स्टीम तमारी टर्बाइन नी ब्लेड उपर तमे करो तो तमारो कोई पण ब्लेड नी अंदर कोरोजन इरोजन थवाना चांसेस नथी एटले तमने मेक्सिमम इन द वर्क आउटपुट पण मळे व्हाट आर द एडवांटेज ऑफ द सुपर हीटर जो द स्टीम टर्बाइन एफिशियंसी इज इंक्रीज बाय द एप्रोक्सिमेटली 2% ऑफ द ईच पर्सन ऑफ द मॉइश्चर रिमूव ओवरऑल टर्बाइन की एफिशिएंसी 2% વધી જાય જો આપણે સ્ટીમ એની અંદર સુપર હીટર સ્ટીમ મોકલીએ છીએ વિથ હેલ્પ ઓફ સુપર હીટર તો ઓવરઓલ સુપર હીટર જે તમારી પ્લાન્ટ ની એફિશિયન્સી 2% તમે ઓવરઓલ તો ના કહી શકો મોઇશ્ચર કન્ટેન્ટ ની અકોર્ડિંગ ટુ એપ્રોક્સિમેટલી 2% ઇન્ક્રીઝ થાય છે ધેન ધ સુપર હીટિંગ ઇન્ક્રીઝ ધ ઓવરઓલ સાયકલ એફિશિયન્સી એઝ વેલ એઝ અવોઇડ ટુ મચ કન્ડેન્સેશન ઇન ધ લાસ્ટ સ્ટેજ ઓફ ધ ટર્બાઇન વિચ રિડ્યુસ ધ બ્લેડ ઇરોઝન એન્ડ કોરોઝન તમે અત્યાર સુધી જે રેન્કાઇન સાયકલ નો ડાયાગ્રામ બની ગયા છો એટલે તમને ખબર છે કે 2-3 સ્ટેજ કે જેની અંદર તમારું એડિયાબેટિક એક્સપાન્શન થાય છે તમારા ટર્બાઇન સેક્શન ની અંદર તો આફ્ટર ધ ટર્બાઇન એક્સપાન્શન તમારે જે પણ તમને ખબર છે સ્ટીમ કેવી હશે વેટ સ્ટીમ થાય છે બરાબર તો જો તમે સુપર હીટર મોકલો છો નો ડાઉટ એ તમારી સ્ટીમ વેટ ઝોન ની અંદર જ આવશે નિયર અબાઉટ ધ સેચ્યુરેટેડ પોઈન્ટ પાસે બરાબર પણ જો તમારી સુપર હીટેડ સ્ટીમ હોય તો રેન્કાઇન સાયકલ ના ડાયાગ્રામ ની અંદર તમારે જે પણ કઈ 2-3 ડાયાગ્રામ છે तो जो कंडेन्सेशन थे क्यों थे ओवरओल ओछू थे इट मीन्स तमारी मेक्सिमम स्टीम केवी रहेशे सुपर हीटर के सैच्युरेटेड नियर अबाउट सैच्युरेटेड स्टीम रहेशे बराबर तो एना कारणे पण तमारी ओवरओल साइकल नी एफिशियंसी इंक्रीज थी जाए बिकॉज जे पण कई मच मोर कंडेन्सेशन अवॉर्ड करे छे तमारी सुपर हीटेड स्टीम बराबर आने माटे तमारे रेन्कैन साइकल नो डायग्राम जोवो पड़शे 2-3 नी अंदर वेट स्टीम बने छे पण जो सुपर हीटेड स्टीम होय तो जे कंडेन्सेशन ग्राफ छे ए नियर अबाउट तमारी सैच्युरेटेड वेपर लाइन नी नजीक हशे બરાબર એટલા માટે તમારી ઓવરઓલ સાયકલ ની એફિશિયન્સી પણ ઇન્ક્રીઝ થાય છે નાઉ ધ થર્ડ પોઈન્ટ વોઝ એડવાન્ટેજ ધેટ સુપર હીટેડ સ્ટીમ હેઝ અ હાયર હીટ કન્ટેન્ટ એન્ડ હેન્સ કેપેસિટી ટુ વર્ક ધ ઇન્ક્રીઝ સેચ્યુરેટેડ કરતા નો ડાઉટ સુપર હીટેડ સ્ટીમ ની અંદર હીટ કન્ટેન્ટ વધારે હશે અને જે તમને વધારે તમારા વર્ક આઉટપુટ આપી શકશે તે તમારું વર્ક ઇન્ક્રીઝ થશે
ઓવરઓલ પ્લાન્ટ ની એફિશિયન્સી ક્યારે હશે, તમારા ટર્બાઇન ની અંદર જો તમારો મેક્સિમમ તમને વર્ક આઉટપુટ મળશે ત્યારે. તો ધીઝ આર ધ બેઝિક એડવાન્ટેજ ઓફ ધ સુપર હીટેડ સ્ટીમ. નાવ આ સુપર હીટેડ સ્ટીમ ની અંદર જે ટ્યુબ બને છે એ ખાસ કરીને સ્ટીલ માંથી મટીરિયલ માંથી બનતી હોય છે, પણ એ સ્ટીલ નું જે પણ સિલેક્શન થાય છે એ પણ અલગ અલગ ટેમ્પરેચર પોઈન્ટ ઓફ વ્યૂ થાય છે. કઈ રીતે સમજાવું, જો સપોઝ તમારું ટેમ્પરેચર અપ ટુ 510 ડિગ્રી સેલ્સિયસ એટલે કે 510 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય તો તમે કાર્બન સ્ટીલ યુઝ કરી શકો ટ્યુબ માટે. જો તમારું 570 ડિગ્રી જેટલું સેલ્સિયસ તમારું ટેમ્પરેચર હોય તો તમે કાર્બન મોલિબ્ડેનિયમ સ્ટીલ છે એ તમે સ્ટીમ ટેમ્પરેચર એટલું તમે વાળી તમે જે પણ કે ટ્યુબ છે એ બનાવી શકો. એન્ડ નાવ ધેર ટેમ્પરેચર ઇઝ 650 એટલે કે 650 કેની કરતા વધારે હોય તો તમારે સ્ટેન્ડર્ડ સ્ટીલ યુઝ કરવું પડશે, બરાબર. બીજું એનું જે પણ ડાયામીટરની રેન્જ પણ ફિક્સ છે, આઉટર ડાયામીટર જે ઓડી કહેવાય રેન્જીસની અંદર એ 1.5 સેન્ટીમીટર ટુ 6.4 સેન્ટીમીટર જેટલું એનો આઉટર ડાયામીટર હોય છે. બીજું જે પણ કંઈ મેટલ યુઝ થાય છે તો મેટલ યુઝ ફોર ધ સુપર હીટર ઇઝ મસ્ટ હેવ ધ હાયર ટેમ્પરેચર સ્ટ્રેન્થ, હાઈ ક્રીપ સ્ટ્રેન્થ એન્ડ હાઈ રેઝિસ્ટન્સ ટુ ઓક્સિડેશન. એ પ્રકારનું આપણે મેટલ આની અંદર યુઝ કરવું પડશે. બીજું, ધ સુપર હીટેડ ટ્યુબ આર ધ હીટેડ બાય ધ હીટ ઓફ ધ ફ્લુ ગેસ ડ્યુરિંગ ધ પાસિસ ફ્રોમ ધ ફર્નેસ ટુ ચીમની. તમને ખબર છે કે ફ્લુ ગેસના કોન્ટેક્ટમાં આવીને જ તમારે સુપર હીટરમાંથી તમારી જે પણ હીટ ટ્રાન્સફર થઈને તમારી સેચ્યુરેટેડ સ્ટીમની મળશે અને તમારી સેચ્યુરેટેડ સ્ટીમ તમારી એ સુપર હીટેડ સ્ટીમ થશે. સો હીટ ફ્રોમ ધ હોટ ગેસીસ ટુ સ્ટીમ ઇન ધ સુપર હીટેડ ઇઝ ટ્રાન્સફર ટુ હાઈ ટેમ્પરેચર. એટલે કે એ બધું જ કેવું થતું હશે, હાઈ ટેમ્પરેચર થતું હશે. એટલા માટે ધ પ્રાઇમરી સેક્શન ઓફ ધ સુપર હીટેડ એરેન્જ ઇન અ કાઉન્ટર ફ્લો. શરૂઆતનો જે પોર્શન છે એ કાઉન્ટર ફ્લો કરશે અને જે સેકન્ડરી સેક્શન જે પણ છે એ કેવો કરશે, પેરેલલ ફ્લો કરશે. શું કરવા, ટુ રિડ્યુસ ધ ટેમ્પરેચર સ્ટ્રેસીસ ઓફ ધ ટ્યુબ વોલ. ટેમ્પરેચર સ્ટ્રેસીસના કારણે જે પણ તમારી ટ્યુબ વોલ ઉપર અસર થાય છે એના કારણે શરૂઆતની અંદર એ તમારો કાઉન્ટર ફ્લો રાખશે અને ધેટ સેકન્ડરી સેક્શનની અંદર તમારો એ પેરેલલ ફ્લો રાખશે. તો ધીઝ આર ધ બેઝિક સુપર હીટર એડવાન્ટેજ એન્ડ ધ સ્ટ્રક્ચર ઓફ ધ સુપર હીટર. નાઉ નેક્સ્ટ પોઈન્ટ ઇઝ ધ સ્લેગિંગ ઇન સુપર હીટર. એક આ સ્લેગિંગ થવાના ચાન્સીસ છે સુપર હીટરની અંદર એ કઈ રીતે થાય છે, તો ઇન અ મોડર્ન થર્મલ પાવર પ્લાન્ટ ધ કમ્બશન ટેમ્પરેચર જે પણ કંઈ કમ્બશન તમારું ફ્યુલનું થાય છે ઇઝ હાયર દેન ધ ફ્યુઝિંગ ટેમ્પરેચર ઓફ ધ એશ. એના કારણે તમારી એશ કલેક્ટ થવાના ચાન્સીસ છે, કારણ કમ્બશન ટેમ્પરેચર વધારે છે કમ્પેર્ડ ટુ ધ ફ્યુઝિંગ ટેમ્પરેચર ઓફ ધ એશ, કે જે તમારું જે પણ કંઈ કોલ કમ્બશન થયા પછીની જે પણ કંઈ ભાગ વધે છે એની રેસિડ્યુઝ પાર્ટ જે પણ કંઈ વધે છે એની માટે, બરાબર. સો દેર ઇઝ અ ટેન્ડિસિટી ઓફ ધ એશ ટુ કલેક્ટ ઇન ફ્લુઇડ ફ્રોમ ઓન સુપર હીટર ટ્યુબ્સ એન્ડ ધીઝ નોન એઝ અ સ્લેગિંગ ઓફ ધ સુપર હીટર. તો જે આ તમારી એશ રહી જાય છે એ જો ફ્લુ ગેસની હારે જાય તો તમારી સુપર હીટર ટ્યુબની આજુબાજુ એ બધી એશ ચોંટી જાય, કલેક્ટ થઈ જાય ઇન અ ફોર્મ ઓફ ફ્લુઇડ, બરાબર. એને શું કહેવામાં આવે છે, તો સ્લેગિંગ ઓફ ધ સુપર હીટર. હવે આ સ્લેગિંગ ઓફ ધ સુપર હીટર કઈ રીતનું લાગે છે એનું આપણે ફિગર જોઈએ. તો ધીસ ઇઝ ધ બેઝિક સુપર હીટર ની અંદર જે તમે જુઓ સ્લેગિંગ થયેલું છે એ તમે ફિગરની અંદર જોઈ શકો છો. ધીસ ઇફેક્ટ ઇઝ કોલ્ડ ધ સ્લેગિંગ ઓફ ધ સુપર હીટર, જે કે જે એશ પાર્ટિકલ તમારા ફ્લુઇડ ફોર્મની અંદર તમારી સુપર હીટરની આજુબાજુ એ તમારી અંદર એ કલેક્ટ થઈ જાય છે એટલા માટે, બરાબર. નાઉ સો ધીસ ધ પ્રોબ્લેમ ઇઝ મિનિમાઇઝ બાય ધ ફોલોઇંગ મેથડ. જસ્ટ સ્લેગિંગ ઓફ ધ સુપર હીટર જે આપણે મિનિમાઇઝ કરવું હોય તો આપણે ત્રણ રીતે કરી શકીએ. ફર્સ્ટ વન ઇઝ ધ પ્લેસ રેડિયન્ટ સુપર હીટર એઝ પોસિબલ એઝ ક્લોઝ ટુ ધ ફર્નેસ, બરાબર. જે પણ કે તમે રેડિયન્ટ સુપર હીટરનો યુઝ કરો, આપણે આગળ ક્લાસિફિકેશનની અંદર જોવાના છીએ કે ધેર આર ધ ટુ મેઇન ક્લાસિફિકેશન બેઝ ઓન ધ હીટ ટ્રાન્સફર મોડ એન્ડ ધર પોઝિશન ધ ફર્નેસ વિથ ધ રિસ્પેક્ટ ઓફ વોટર ટ્યુબ્સ, બે રીતે ક્લાસિફાય થાય. તો એની અંદર જે હીટ ટ્રાન્સફર મોડની અંદર રેડિયેટ સુપર હીટર છે કે જે નિયર અબાઉટ આપણે રેડિયેશન ઝોનની અંદર જો પ્રીવિયસ વિડીયોમાં જોયું ઝોન વનની અંદર રાખી દઈએ છીએ, તો રેડિયેટ સુપર હીટર આપણે ક્લોઝ ટુ ફર્નેસ રાખી દઈએ તો એશ પાર્ટિકલ ત્યાં રહેવાના જ નથી, બરાબર. તો એક રીતે તમે આ સ્લેગિંગ દૂર કરી શકો. સેકન્ડ થિંગ વોઝ દેટ ધ પ્રોવાઈડ ધ બેંક ઓફ વોટર ફિલ ટ્યુબ ઇન ફ્રન્ટ ઓફ કન્વેક્શન સુપર હીટર ટુ રિસ્ટ્રિક્ટ ધ રેડિયેશન હીટ ટ્રાન્સફર એઝ વેલ એઝ ધ લિમિટિંગ સ્લેગ એક્યુમુલેશન ઓન ધ કન્વેક્શન સુપર હીટર. મીન્સ કે તમારી જે પણ કંઈ કન્વેક્શન સુપર હીટર છે, ફિલ ટ્યુબ છે, એ તમે બેંક ઓફ તમારી વોટરની જે ટ્યુબ છે તમે કન્વેક્ટિવ સુપર હીટર કામ રાખી દો તો તમારો જે રેડિયેટ હીટ ટ્રાન્સફર છે એ રિસ્ટ્રિક્ટ થઈ જશે, બરાબર. એના કારણે તમારું સ્લેગિંગ છે એ તમારું ઓછું થવાના ચાન્સીસ છે. એન્ડ ધ થર્ડ વોઝ ધ યુટિલાઇઝ ધ કોમ્બાઇન્ડ કન્વેક્ટિવ રેડિયેટ સુપર હીટર. તમે બે સુપર હીટરનો યુઝ કરો, કન્વેક્ટિવનો પણ યુઝ કરો અને રેડિયેશન સુપર હીટરનો પણ તમે યુઝ કરો. સો ઇફ વી યુઝ ધ બોથ કોમ્બાઇન્ડ કન્વેક્શન રેડિયેટ સુપર હીટર ધેન સ્લેગિંગ ફોર્મેશન જે પણ થવાના ચાન્સીસ આપણે ઘટાડી શકીએ. એટલા માટે તમે જોયા છે જે પણ આપણે પ્રીવિયસ પાવર પ્લાન્ટ જોયા છે બધાની અંદર તમે જોયું હશે કે આપણે કન્વેક્ટિવ એઝ વેલ એઝ રેડિયેટ સુપર હીટરનો આપણે યુઝ કરીએ છીએ, બરાબર. તો ધીઝ આર ધ બેઝિક સ્લેગિંગ ઇફેક્ટ ઓફ ધ સુપર હીટર એન્ડ ધીસ ઇઝ ધ બેઝિક ફિગર ઓફ ધીસ ઇફેક્ટ ઓફ સ્લેગિંગ. નાવ વોટ ઇઝ ધ ક્લાસિફિકેશન ઓફ ધ સુપર હીટર.
सो मैं बात करी हम तो बेस्ड ऑन द मोड ऑफ हीट ट्रांसफर, जो कन्वेक्टिव हीट नो यूज करो दैट्स कॉल्ड अ कन्वेक्टिव सुपर हीटर. इफ वी यूज द रेडिएंट सुपर हीटर, इफ वी यूज अ रेडिएंट सुपर हीटर देन अवर हीट ट्रांसफर मोड इज अ रेडिएशन फॉर्म एंड कॉम्बाइन इफेक्ट रेडिएंट एंड कन्वेक्टिव सुपर हीटर. तो એને શું કહેવામાં આવે છે, પેન્ડન્ટ સુપર હીટર પણ ઘણીવાર કહેવામાં જે આવે છે, જે અત્યાર સુધી આપણે બધા બોઇલરની અંદર યુઝ કરીએ છીએ. નાવ સેકન્ડ ક્લાસિફિકેશન વોઝ ધેટ, સેકન્ડ વોઝ ધેટ ધ બેઝ ઓન ધેર પોઝિશન ઇન ધ ફર્નેસ વિથ ધ રિસ્પેક્ટિવ વોટર ટ્યુબ્સ. વોટર ટ્યુબને રેફરન્સમાં કઈ રીતે ગોઠવવામાં આવે છે, સો ઓવર ડેક સુપર હીટર વોટર ટ્યુબને ઉપર ગોઠવે, ઇનર ડેક અંદર ગોઠવે, ઇનર ટ્યુબ એન્ડ ઇનર બેંક. ધીસ આર ધ બેઝિક ટુ ટાઈપ ઓફ ક્લાસિફિકેશન ઓફ ધ સુપર હીટર. સો વન બાય વન આપણે એક એક ક્લાસિફિકેશન હવે ફર્ધર આપણે એ સ્ટડી કરીએ. સો ફર્સ્ટ વન ઇઝ ધેટ બેઝ ઓન ધ મોડ ઓફ હીટ ટ્રાન્સફર ધ કન્વેક્ટિવ સુપર હીટર. સો ફર્સ્ટ વન ઇઝ લોકેટેડ કન્વેક્ટિવ સુપર હીટરનું પ્લેસ કઈ જગ્યાએ, ઇટ લોકેટેડ ઇન ધ કન્વેક્ટિવ ઝોન ઓફ ધ ફર્નસ યુઝલી બિફોર ધ ઇકોનોમાઇઝર. જે આપણે ત્રણ ઝોનની અંદર વાત કરી હતી પ્રીવિયસ વિડીયોની અંદર, તો કન્વેક્ટિવ ઝોનની અંદર ઇન કન્વેક્ટિવ હીટ જે પણ ટ્રાન્સફર કરે દેટ્સ કોલ્ડ કન્વેક્ટિવ હીટ સુપર હીટર. સેકન્ડ, ધ કન્વેક્ટિવ સુપર હીટર એબ્સોર્બ ધ હીટ ફ્રોમ ધ ફ્લુ ગેસ થ્રુ ધ કન્વેક્શન મોડ. બરાબર, એટલા માટે એને કન્વેક્ટિવ સુપર હીટર કહેવામાં આવે છે. નાઉ ધ કન્વેક્ટિવ સુપર હીટર ગિવ્સ ધ રાઇઝિંગ કેરેક્ટરિસ્ટિક્સ. કન્વેક્ટિવ સુપર હીટરમાં એક રાઇઝિંગ કેરેક્ટરિસ્ટિક્સ છે. ઇટ મીન્સ કે ધ ટેમ્પરેચર ઓફ ધ સુપર હીટર ઇઝ ઇન્ક્રીઝ વિથ ધ ઇન્ક્રીઝ ધ સ્ટીમ આઉટપુટ. જેમ સ્ટીમ આઉટપુટ વધે એમ તમારું સુપર હીટરનું ટેમ્પરેચર વધશે. શું કરવા? બિકોઝ વિથ ધ ઇન્ક્રીઝ ધ સ્ટીમ આઉટપુટ, ઇટ મીન્સ ધ બોથ ગેસ ફ્લો ઓવર સુપર હીટર ટ્યુબ્સ એન્ડ સ્ટીમ ફ્લો ઇનસાઇડ ધ ટ્યુબ ઇન્ક્રીઝ વિથ કોઝ ધ ઇન્ક્રીઝ ઇન હીટ ટ્રાન્સફર રેટ એન્ડ મીન ટેમ્પરેચર ડિફરન્સ. સ્ટીમ આઉટપુટ વધશે એમ અંદરનો જે પણ કંઈ તમારો ફ્લો છે ગેસનો સુપર હીટરનો એ વધશે, સ્ટીમ ફ્લો ઇનસાઇડ ધ ટ્યુબ છે એ વધશે, એના કારણે તમારું શું થાય, હીટ ટ્રાન્સફર રેટ વધશે મીન ટેમ્પરેચર ડિફરન્સના કારણે, એના કારણે તમારું જે પણ કંઈ ટેમ્પરેચર છે એ તમારું ઇન્ક્રીઝ થવાનું છે. ધ બેઝિક કેરેક્ટરિસ્ટિક્સ, રાઇઝિંગ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ કન્વેક્ટિવ સુપર હીટર. નાવ રેડિયન્ટ સુપર હીટર. સો રેડિએટ સુપર હીટર ઇઝ લોકેટેડ ઇન ધ ફર્નેસ બિટવીન ધ ફર્નેસ વોલ, નિયર અબાઉટ ધ ફર્નેસ ગોઠવવામાં આવે છે, જે રેડિયન્ટ હીટ રેડિયેશન થ્રુ હીટ ટ્રાન્સફર કરે છે. ઇટ મીન્સ એબ્સોર્બ ધ હીટ ફ્રોમ ધ બર્નિંગ ફ્લુ થ્રુ ધ રેડિયેશન, એટલા માટે એને રેડિએટ સુપર હીટર કહેવામાં આવે છે. નાવ રેડિયન્ટ સુપર હીટરના બે મેઇન ડિસએડવાન્ટેજ છે. ફર્સ્ટ વન ઇઝ ધેટ ધ ટ્યુબ ગેટ ઓવર હીટેડ ડ્યુ ટુ ધ હાઈ ટેમ્પરેચર ફર્નેસ. ફર્નેસનું ટેમ્પરેચર વધારે એટલા માટે તમારી ટ્યુબ છે ઓવર હીટેડ થવાના ચાન્સીસ છે. And second was that the temperature of the superheated fall with the increased steam output. Super temperature ghate steam output because with the increase in steam output the furnace temperature rise. Jem steam output was same furnace temperature was same and at much less rate than the steam output. Jeni kata ochu hose steam output rate kata. So abe main disadvantage che main tamne figure bataveli che convective superheater and radiant superheater ni andar furnace ni ekdam najik che tame jo radiant superheater kahi shako. કન્વેક્ટિવ થોડીક ફર્નેસથી દૂર છે, શું કહી શકો તમે કન્વેક્ટિવ સુપર હીટર કહી શકો. ધીઝ આર ધ બેઝિક ટુ ક્લાસિફિકેશન ઓફ ધ મોડ ઓફ ધ હીટ ટ્રાન્સફર. નાવ લાસ્ટ વન ઇઝ ધ કોમ્બાઈન ઓર પેન્ડન્ટ સુપર હીટર, જે બે કોમ્બાઈન કરીએ છીએ. સો ઇન ધીસ બોથ રેડિયન્ટ એન્ડ કન્વેક્ટિવ સુપર હીટર આર એરેન્જ ઇન અ સિરીઝ ઇન ધ પાથ ઓફ ફ્લુ ગેસ. બંને કનેક્ટ કરેલા હોય જે બોઇલરની અંદર આપણે જોયા છે. રેડિયેટ સુપર હીટર રિસીવ હીટ બાય ધ રેડિયેશન ફર્નેસની નજીક હોય એટલા માટે, એન્ડ કન્વેક્ટિવ સુપર હીટર રિસીવ બાય હીટ બાય ધ કન્વેક્શન મોડ. બરાબર, અબાઉટ ધ થર્ડ ફોર્થ ઓફ ધ કન્વેક્ટિવ સરફેસ મેડ કાઉન્ટર ફ્લો હશે. બરાબર, જ્યારે વાઇલ રિમેનિંગ જે વન ફોર્થ છે કેવું હશે, પેરેલલ ફ્લો હશે, જે મેં પ્રીવિયસ તમને વાત કરી રીતે. થર્ડ, ઇફ ધ એન્ટાયર કોઇલ આર કાઉન્ટર ફ્લો દેન ધ એક્ઝિટ એન્ડ ઓફ ધ સુપર હીટર કોઇલ વિલ બી સબ્જેક્ટેડ મેક્સિમમ ટેમ્પરેચર ડિફરન્સ. જો આખો જ કાઉન્ટર ફ્લો કરો તો મેક્સિમમ ટેમ્પરેચર તમારું જે પણ એન્ડિંગ છે એ મેક્સિમમ ટેમ્પરેચર થવાનું છે. ઇટ મીન્સ ધ આઉટસાઇડ મેક્સિમમ ટેમ્પરેચર ઓફ ગેસ એન્ડ ધ ઇનસાઇડ મેક્સિમમ ટેમ્પરેચર ઓફ ધ સ્ટીમ મને કેવા થઈ જાય, સરખા થઈ જાય. બરાબર, ધેન એન્ડ ધ પેરેલલ ફ્લો એક્ઝિટ એન્ડ ઓફ ધ સુપર હીટર પ્રોટેક્ટ ધ અગેન્સ્ટ ધ ઓવર હીટિંગ એન્ડ મેટલ ફ્લો. એટલા માટે જે છેલ્લો પોર્શન છે એ કેવો રાખવામાં આવે છે, પેરેલલ ફ્લો રાખવામાં આવે છે. અને અગાઉનો પોર્શન કેવો રાખવામાં આવે છે, કાઉન્ટર ફ્લો રાખવામાં આવે છે. તો ધીઝ આર ધ થ્રી ટાઈપ્સ ઓફ ધ મોડ ઓફ ધ હીટ ટ્રાન્સફર.